બહુ વિડિયો મેનેજ મેં કાલે જોયા ને યુટ્યુબમાં વિડિયો પકડી લે આજે જોઈએ ને એને દીદી ને બહુ કમર રોજ જે મારે એક જો તને કેમ કરે પગ મે લઈ સાચી વાત છે એવું કે થોડું રિસ્ક લેવું પડે મારા બેબી ને આટલું પાવર તો રોજ કેટલી ઉંમર છે 23 વર્ષ શું કે છે આપડી તો કયો મને બીજે કઈ નથી એકવાર આ નસ દુખે છે આ પગ અચ્છા ઈ પગ બે પગ દુખતા હતા ને આપણે આ વધારે ગોઠણ આ તો એ રેડી થઈ ગયું છે રેડી થઈ ગયા આ બોલો પગ ન મેં તમને કાઢો પ્રોટીન ન કસર કાઢી દીધી આ પગ એક પર વધારે દુખાય છે કે કરવા દેતા હોય તો બધી રેડી પણ જો લોહી કેટલું મરી ગયું જો પેલા જો જો આ તો આ થઈ ગયું ઘર આ બધું લાગ્યું તો હતું ના ના તમારો વજન એટલો લાગ્યો મને આપણે ડોકમાં દુખતું તેમાં કેમ છે એમાં ઘણો દુખાવો ફેર છે પણ એવું લાગે છે કે જરાક વધારે દુખતું હોય એની હિસાબે મને તમારી વાત નથી હું ઠંડીની ચક્કરમાં જશો ને એમને જાઉં છો કદાચ એની હિસાબે થતું મારો છે લાવો ફેસબુક પર મારો પ્રચાર કરો એવું છે મેં જોયું કાલે ખારો પ્રચાર કર્યો છે ફેસબુક કઈ દો ફેસબુક જેમ કરવું નો લેવલ ભલે પેલા ક્યાં છે લંબા એમ કરે અહીં ઘણો ફેર છે મારો વારો એવો એવું છે ને તમને આંગળા વિચારે પણ ના ભાઈ ના એવું કશું ના મટી જાય કોને આની વાત સાચી આંગળા જો આ દાખલ નહીં જો હવે એ ભાઈ દુખે તો સે ત્યાં તકલીફ છે કોણ જોવે છે હોય શકે નીચે ઊંધો હાથ થઈ ગયો હોય તો આજે હું શીખવાડું ને ઊંધો હાથ નહીં કરતો કોને ના ના એમને આવવું હોય તો એક વખત આવી જાઓ દાદા એક વખત આવી જશો હા 15 દિવસ 15 દિવસ જાવ ત્યાં યાર કે ગોડે ભૂલી જાય તો સોમવાર તો પછી બુધવાર થઈ જાય 20 દિવસ થઈ જાય ભૂલે એવું કામ જાવ તમને કાર્ડ આપીએ છીએ તારીખ લખી લોલી યાર કે ભૂલી ગયો બુધવારે લખાવું છે શુક્રવારે ફોન 500 રૂપિયા લઈ લેજે યાદ રહે હા કોઈ દી નો ભૂલે 500 લઈ લે 500 ગુરુવારે જાવ તો હે ગુરુવારે ગુરુવાર નહીં શુક્ર શનિ માં જાવ શુક્ર કા સોમ આ સોમવાર છે ને આ સોમવાર ને ઓલા સોમવાર જાવ કેટલી તારીખ આવે છે 21 શનિવારે 21 રવિવારે 22 23 તારીખ લઈ લેવાનું 23 આવી દો 15 દિવસે બોલાય દાદા વાળવાનું નહીં હો ગોઠણ હા ક્યાં સવારમાં જાવ છો સવારમાં જવું પડે
ચાલવું હોય એટલું ચાલવાનું, વાળવાનું નહીં. નાવા ધોઈને સગવડતા સીધો આવી ગયો. નાવા ધોવાની ને એ હાટકોટ હશે આ. તમારી આવવું પડે ગાડી. 1 તારીખ પછી, આટકોટ પેલી તારીખ. 1 તારીખ પછી નાવા ધોવાની સગવડ ત્યાં. આ 2 તારીખે. હમ. અહીંયા પાછું આવવું પડે. આ 23 તારીખે તો અહીંયા આવવું પડે. તમારે અમથું આવવાનું ખાલી મળવા. 23 અહીંયા દાદા. પહેલી પછી રાજકોટ. પહેલી તારીખ પછી. એકવાર આવવાનું અંદર પડે ને બસો આપવાના. તમારે સીધું થાય ને આ. દીપકભાઈ નું કાર્ડ લખો. હા એ કોણ? દીપકભાઈ ગરીબ બે 4 જણા છે. હા એ કાંઈ વાંધો નહીં. બોલાવી દો. હાલો વર્ષાબેન. વર્ષાબેન હાલો. ખાલી કાર્ડ છે. બોલો આપણે આગળ પેશન માં કઈ લઈ બીજું હવે નાખી દે. ફોન કરવા થાય. દીપકભાઈ નું કાર્ડ. તમારે આજે નામ લખો તો પછી ખાશે. એ લોકો 19 માં 20 માં વિરમભાઈ તમે ઠંડીથી ઊભી જાય. હવે જ મેં કશું નથી. પછી ચાલ નીચે પડે. પછી જો 3 થી 7 આપણે જેટલા પીએ ને એટલે પાછળ જે પીવે છે પછી 3 થી 7 મેં કઈ નહીં કી ક્યારે નહીં કી. હવે શું થાય ઇન્ડિકેશન ડરી જાય. એને નહીં મટવાના ભાગીદાર આપણે બનીએ. તમે હજી જેમ કીધું આપણે તો તો મટી બેસવા જાય. જો આવો પણ પછી તમે જેમ કહ્યું પેલી વાર બી જાવ પછી એમ થાય ના જાવું જ છે. પેલી વાર તો મને એમ નથી ગયો કોઈ દી આવું જ નથી. રાખીને એટલે બીજી 10 દિવસનું વેઇટિંગ તો એ તો વાત થઈ છે જીજી જેટલું ફ્રી રહે ને એટલું બહુ ફાયદો. પછી 3 થી 7 અરે વાહ. એવું આ બે સુરત વાળાને આવું ત્યારે ફોન કરજો. નામ લખો ને બાકી નામ લખો ને ભૂપેન્દ્રભાઈ ઇકોનોમિક્સ આપી દીધી. બેન બે વચ્ચે 4 આપી દે. દુખે તો લેવાની એ ને તો ગરમ પાણી થી નાઈ દેવાનું. ગરમ પાણીથી નાઈ મીઠું તોય ન મટે. કાલે એક દિવસ દુખશે. નહીં ને બસો
તબિયત બાપી આમ ફરી આવ્યા ને એટલે થોડી તમે બૈરા નથી આ લાગેલું નથી જાણ બૈરા શું અહીંયા લાગેલું સાહેબ મને તો એ ગાંઠું છે આ તો તમારે મટી ગયું આ ગાંઠનું દઈરું છે રિપોર્ટ કેવાય ગાંઠને ચેક કરાવી તમને કીધું વચ્ચે કોઈને એવું તો તમે લઈ લેજો લઈ લેવો ને પછી હા લઈ જ લેજો વચ્ચે કોઈને તો લઈ જ લેજો છેલ્લે તમને લઈ લેજો જે આગળ રિપોર્ટ કરવાનું કીધું બીજું એક એ રિપોર્ટ ન કરાયું પછી આ કાંઈ છે નહીં કેસ કેન્સર ને એવી નો કેન્સર વિજ્ઞાન રોકાઈ ગઈ મને તો હજી એક વાર આવવાનું છે વિરમભાઈ કેમ છે અગણ કરજો તમે અંદાજિત કેટલું છે અત્યારે કેટલું છે જીવ તો તમારે કઈ થાય નહીં લાગતું કઈ થાય નહીં લાગતું હાઈવે બળી ગયો બળી જાય હાઈવે તમે જેથી બળશો ને તે બળી જાય મારી આવી તમારી સાથે Oh, good. બાજુ ગામ જીવા કઈ સંલગ્ન કર્યો રામ ભાઈ ઓછું ધોરણ પણ આ બાજુ નહોતો હવે બતાવ્યું ઢીલું સાવ ઢીલું મૂકો એટલે આવ પડી કઠણ નહીં કરતું ઢીલું મૂકો મજા આવે છે ચામડી બહુ પતલી છે અને લોહી બી બહુ પડતું છે એટલે મને જરાક ખોટું ખોટું બોલે ના ના થોડું વાત તો મારી મનવા દીધું તો મને આવડી ગયું ને અપોઇન્ટમેન્ટ માટે એપોઇન્ટમેન્ટ માટે અમારા ગામના છે એના હગા છે તમારા ગામના વાત કરવાની જવા દો 20 તારીખે એક મિનિટ હા બોલો આપણું ઉતાવળ નથી ફૂલ છે એ વાત સાચી પણ ફૂલ થઈ ગયું છે
હું કામ થાય ખબર છે? બીવશું ને એટલે તમે જોર કરો હું જોર બીવશું કરું હું એટલે એટલે જ આમાં વાંધો આવી જઈશ મને હું બીવ છું ને એટલે થઈ એ જઈશ ખેંચે હું ખેંચું ડબલ સ્નાયુ શું કરું હું બી જાઉં છું તમને અવાજ નથી અને એકદમ રિલેક્સ રાખી જોઈને આને નીચે કરીએ ને એટલે ઊંચું થશે આના થવું જેથી આનાથી શું થાય કે આ તમારું આખું આ જે એલાઇનમેન્ટ છે ને એલાઇનમેન્ટ નથી થયું. આને હું સેટિંગ કરવા કરું છું પણ તમે નથી કરવા એક જ એટલી લાગે છે આ પકડી થાય છે બાકી બીજે ક્યાંય નહીં થાય બે રેડી જેથી થાય ને તેથી હાવ રેડી પછી પાછું એટલે શું થાય કે પાછું નથી થઈ શકતું. એટલે એડજસ્ટમેન્ટ રેડી કરવું જ પડે ફરીથી ન થાય અને તમે દુખે ઘડી રામદેવ પીરના ઘોડલા ખેલો જો કરવું કરો બહુ જોર ના કરે પાછું નહીં થાય હું તમારા નિયમ પ્રમાણે ચાલીશ આવડી લઉં આવડી સરસ સરસ હાથ લઈ લ્યો ઊભું નથી વાત લઈ લ્યો ઊંડો શ્વાસ લ્યો બપોર પછી બપોર પછી નિરાયતે આપણે ઉતાવળ નથી. બીજું હું હા બોલો દર વખતે થોડું કિશોરભાઈ મોહન કાંઈ ન થાય ન આવડતું એમ થાય આવી વાત સાચી છે. એની કાંઈક નોતાડાવડી થઈ જાય આમાં ન થાય ત્યારે આપણે બીક લાગે બાકી ન આવડતું એમ થાય આપણે એમ થઈ જાય કે આ થઈ જશે તો થઈ જશે તો પણ કાંઈ થતું નથી. તો નામ શું છે